રાજ્યમાં કોરોનાનો રાફડો ફાટ્યો છે, તેની અસર લગ્નની સિઝન પર પણ પડી. લગ્ન લંબાઈ ગયા, ખરીદી પણ કોઈની નથી રહી. જોકે બજારોમાં ગ્રાહકોની હાજરી પણ ઓછી જોવા મળી રહી છે. 2 વર્ષ બાદ જુલાઈ સુધીના લગ્નના મુહૂર્તો નીકળ્યા, પરંતુ કોરોના ગાઈડલાઇનની સીધી અસર કાપડ ઉદ્યોગ પર પડી છે. રાજકોટના ધર્મેન્દ્ર રોડ પર લગ્નની ખરીદી માટે ચાલવાની જગ્યા પણ રહેતી ન હતી, પરંતુ આ વખતે પાંખી હાજરી સાથે દુકાનો પણ ખાલીખમ જોવા મળી રહી છે. સાથે વેપારી છે, શું નામ છે આપનું? હિતેશભાઈ. હિતેશભાઈ, કેવી ગ્રાહકી છે, શું અસર છે કોરોનાની? અત્યારે જે પ્રકારે સરકારી નિયંત્રણો આવ્યા છે તો નિયંત્રણને કારણે, સંખ્યા ઘટાડવાને કારણે જાનમાં જે આવવાવાળા જવાવાળા હોય એની ખરીદારી ઘટી છે અને વેપારમાં લગભગ ગણો તો 50% ઉપર મંદીની અસર દેખાય છે. બજારમાં ચહલ પહલ આના કારણે ઘટી ગઈ છે અને બહુ લાંબી અસર પડે એવું લાગે છે. 50% ઉપરાંત તો ગ્રાહકી ઘટી જ ગઈ છે. પહેલાં જે રોજના 40, 50, 60 જેટલી એન્ટ્રી થતી, એમાં 10 થી 20 જેટલી એન્ટ્રી થઈ ગઈ છે. એન્ટ્રીમાં બહુ જ કાપ આવી ગયો છે, એટલે વેપારમાં બહુ જ માઠી અસર પડવાની છે અત્યારે. અમારે કાપડ માટે આ જે ડ્રેસ કાપડ આ અમારે ગોલ્ડન પીરિયડ હતું. હવે આ બધી ગાઈડલાઇન્સ આવી હતી, 150 માણાનું રાત્રે કરફ્યુ વધારે, એટલે બહારગામનું પબ્લિક આ જો બજાર આખી સુમકાર થઈ ગઈ છે. નકર અમારે ગ્રાહકી સિઝન અત્યારે આ જ પીરિયડ સારો કહેવાય કાપડ માટે. સારી આશા હતી, માર્કેટમાં ફ્લો પણ એવો હતો અને અમે લોકો ફ્રી પણ ન થઈ શકતા દિવસ દરમિયાન. એટલી બધી ખૂબ સારી ગ્રાહકી રહેતી અને અત્યારે આ નવી ગાઈડલાઇનના હિસાબે ટોટલી બ્રેકડાઉન થઈ ગયું છે માર્કેટ. આની અંદર લગભગ તમે જુઓ તો આમાં નાનામાંથી નાનો માણસથી લઈને બધાને તકલીફ પડે છે. અને અમારો આ જે બિઝનેસ છે એની સારામાં સારી સિઝન આ કહેવાય, જે મેરેજ સિઝન છે. અને 2 વર્ષ પછી એ સૌથી સારી હતી, તો એની જગ્યાએ અત્યારે જે નવી ગાઈડલાઇનના હિસાબે બહુ ખૂબ જ માર પડ્યો છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, સંદેશ ન્યૂઝ, રાજકોટ.